જય સ્વામિનારાયણ. લોયાનું ત્રીજું વચનામૃત. ઉદયપુરના મહારાણી જમકુબાઈ ઉર્ફે માતાજી. ઉદયપુરના મહારાણી જમકુબાઈ ભગવાન ભજવા ઘરેથી ભાગી નીકળ્યા. રાજમહેલમાં માળ ઉપરથી સાડીઓ બાંધી નીચે ઉતર્યા અને ગંદુ પાણી જવાનું નાળું હોય તેમાંથી સરકી અને મહેલ બહાર નીકળ્યા. પાછળ આવતા સિપાઈઓના હાથે પકડાઈ જવાની બીકે એક મરેલા ઊંટના ખોખામાં 3 દિવસ પસાર કરે છે. મહારાજ બ્રાહ્મણનો વેશ તેની સાથે લઈને ગઢડા પહોંચાડે છે અને પોતે રાજરાણી હોવા છતાં ગઢડા આવી છાણા વાસીદા અને વાસણ સફાઈનું કામ કરવા લાગ્યા. પછી મહારાજે તેમને માતાજી નામ ધારણ કરાવી અને લાધીબાઈની સાથે ભુજમાં મોકલ્યા. તો આવા શૂરવીર ભક્ત નારી પણ હતા.